संगठन हितेश भाई चौधरी श्री जयंती भाई कवाड़िया श्री मोहन भाई कुंडारिया तेमज मोरबी जिला ना तमाम धारासभ्य श्रीओ पाटिल साहेबनी साथे मोरबी जिला संगठन ना प्रमुख आदरणीय श्री रणछोड़ भाई दलवाड़ी महामंत्री जेठाभाई मियात्रा महामंत्री नरेन्द्र सिंह झाला तेवो पण पाटिल साहेबनी साथे भूमिपूजन अने खात मुहूर्तना आ कार्यक्रम में जोड़ाणा छे। मित्रों पार्टीनुं कार्यालय मित्रों एटले कार्यकरो माटेनुं एक मंदिर अने ए मंदिरनुं आजे आदरणीय पाटिल साहेबना हस्ते ज्यारे भूमिपूजन थवा जई रह्युं छे त्यारे स्वाभाविक अपना माटे एक आनंद एक उमंगनी घड़ी होय ज मित्रों। तो आ तकनी आपणे खूब लांबा समयथी इंतजारी करी रह्या हता ए समय ए तक आखरे आवी पहोंची अने अपना प्रदेश अध्यक्ष आदरणीय पाटिल साहेबना हस्ते अत्यारे भूदेवो एमने भूमिपूजन करावी रह्या छे। खातमुहूर्त पण आपणा भारतीय जनता पार्टीनुं थशे। मित्रों अमने आपने आ कार्यालयनी आछेरी विगत आपूं तो आ जग्या उपर 18,000 स्क्वेर फूटमां भारतीय जनता पार्टीनुं जिला कार्यालय नमो कमलम आकार पामवा जई रह्युं छे। 18,000 फूटमां 3 माळनी भव्य अने हाईटेक इमारत अहींया आकार पामशे। आश्रे 13 करोड़ना खर्चे देराए दूरस्थाए पण समग्र गुजरात में लोको जोवा आवे अने नोंध लीए एवुं आपणुं मोरबी जिला भाजपनुं कार्यालय अत्रे आकार पामी रह्युं छे। आ तके हुं सौ भारतीय जनता पार्टी मोरबी जिलाना कार्यकरोने अभिनंदन आपुं छुं। ખૂબ જ ગૌરવપૂર્વક ઘડી આપણા માટે મોરબી જિલ્લા ભાજપનું કાર્યાલય અને આપણા યશસ્વી પ્રદેશ પ્રમુખ આદરણીય શ્રી સી આર પાટીલના હસ્તે આપણા કાર્યાલયનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત મિત્રો થઈ રહ્યું છે। બાકીના તમામ કાર્યકર મિત્રોને વિનંતી પોતાનું स्थान ग्रहण करे। पाटिल साहब को जय श्री राम। पाटिल साहब को जय श्री राम। पाटिल साहब को जय श्री राम। जय श्री राम जय श्री राम। पाटिल साहब को जय श्री राम। मोदी साहब तुम आगे बढ़ो। मोदी साहब तुम आगे बढ़ो। बोलो बोलो भारत माता की। आदरणीय पाटिल साहब ने विनंती करू स्टेज ऊपर पधारता पहला द्वीप प्रगटीय करशो। एमनी साथे स्टेज ऊपर उपस्थित तमाम महानुभाव ने विनंती करू के पाटिल साहब नी साथे द्वीप प्रगटीय में जोड़ाशो। आदरणीय पाटिल साहब साथे अपना प्रदेश महामंत्री श्री विनोद भाई चावड़ा साहब પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ હિતેશભાઈ ચૌધરી આદરણીય મોહનભાઈને વિનંતી કરું પાટિલ સાહેબ સાથે દીપ પ્રગટ્યમાં જોડાશો। ફરીથી હું ॐ चंद्रमा मनसो जातः चक्षुर्सूर्यो यजायत श्रोत्वात् प्रायुश्च प्राणश्च मुखादग्निरजायत दीपस्थदेवताभ्यो नमः। नमो श्री कमलस्य शुभारंभे भो दीपोऽसु प्रतिष्ठितो भव। भारत माता की जय। शंभो महेश करुणा मय सुल्लपाणे गौरी पोते
पशुपते पशुपासनाशिन काशीपते करुणया जगदेतदीशम त्वं हंसिपाशी विदधाति महेश्वरोषी। रामाय राम भद्राय रामचंद्राय वेदसे रघुनाथाय नाथाय सीतायां पतये नमः। वक्रतुंड महाकाय सूर्यकोटीशम प्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। लंबोदर नमस्तुभ्यं शततमोदकं प्रियं निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा। ध्याये नित्यं महेशं रजतगिरिनिभं चारुचंद्रावतंसं रत्नाकल्पोज्ज्वलांगं परशुमृगवरा भीतिहस्तं प्रसन्नं पद्मासीनं समन्तात् स्तुतमर्मगणे व्याघ्रकृतिं वशानं विश्वाद्यं विश्ववंद्यं निखिलं अभयरं पंचवक्त्रं त्रिनेत्रं अम्बाशंभविचंद्रमौलिरमणां। भारत माता की जय। शव में मानों धन्यवाद। भारत माता की। मित्रों बे हाथ ऊंचा करी आप सौ मारी साथे फरीथी दोहरावशो। भारत माता की। वंदे वंदे। अपना यशस्वी वडाप्रधान आदरणीय मोदी साहेब नी एक कल्पना हती के भारत वर्षना तमाम जिला मा भारतीय जनता पार्टी नू पोतिकू कार्यालय कमलम बने। अने ए मोदी साहेब नी कल्पना ने अपना आदरणीय प्रदेश अध्यक्ष श्री आदरणीय सी आर पाटिल साहेबे आ मोदी साहेबनी कल्पना ने बीड़ू झड़पी अने समग्र गुजरात में भारतीय जनता पार्टी ना जिला कार्यालयों बने एना माटे आदरणीय सी आर पाटिल साहेबनी आदेश सूचना ना भाग रूपे आज जयरे अपने नमो कोमलम मोरबी जिला भाजपना कार्यालय ना भूमिपूजन तथा खास प्रसंगे पधारेला अपना सौ कार्यकर्ता प्रेरक प्रोत्साहक अने मार्गदर्शक एवा भारतीय जनता पार्टी ने गरिमा अने गौरव अपावनारा समग्र देश में सर्वाधिक लीड थी 2019 नी लोकसभा नी चूंटणी में विजेता थयेला सांसद अने अपना यशस्वी प्रदेश अध्यक्ष आदरणीय पाटिल साहेब ने आवकारता अपने सौ धन्यता अनुभवीए छीए। साथे साथे अपना भारतीय जनता पार्टी गुजरात प्रदेश ना महामंत्री अने स्टेज पर उपस्थित तमाम मेहमानों ने हूँ आवकारु छूं। विनंती करीश अपना मोरबी जिला भारतीय जनता पार्टी ना प्रमुख आदरणीय श्री रणछोड़भाई दलवाड़ी ने तेवो स्वागत अने प्रासंगिक उद्बोधन आपे। नमस्कार मित्रों। भारत माता की। भारत माता की। नमस्कार। आपणे सौ आज सुप्रसंगे भारतीय जय घोष साथे अने पाटिल साहेब ने एक वार आपणे जय श्री राम कही दे। बोलो बोलो भारत माता की। पाटिल साहेब को जय श्री राम। पाटिल साहब को जय श्री राम। नवली नवरात्रि ना पवित्र ना दिवसे आजे मोरबी जिला ना आंगणे आजे नवा भारतीय जनता पार्टी एटले भाजप नु कार्यालय के भाजप ना मंदिर नु जयरे आपणे भूमि पूजन करवा जई रह्या छी त्यारे तो आ नवदुर्गा ना मां नवदुर्गा ना चरणों मां मां वंदन करी वात नो प्रारंभ करू छू के मोरबी जिला मां भाजप ना नूतन मंगल कार्यालय ना भूमि पूजन प्रसंगे आयोजित समारंभ ना अध्यक्ष तरीके खास उपस्थित तरीके
કે પેજ પ્રમુખોના પણેતા અને આપણા યશસ્વી જે ગુજરાત પ્રદેશના પાર્ટીના આપણા જે પ્રમુખ છે જેને આખો દોડતું ગુજરાત અને જેને જે વાત કરવાની જે છે કે પેજ પ્રમુખથી માંડીને એવા પણેતા આપણા પાટીલ સાહેબ અને વિશેષ કરીને અનેરો સંચાર કર્યો છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી આદરણીય પાટીલ સાહેબ તેમજ આપણા જ વિસ્તારના યુવાન અને ઉર્જાવાન સાંસદ અને પ્રદેશના ભાજપના મહામંત્રી અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી શ્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ તથા મોરબી જિલ્લા ભાજપના પ્રભારી આપણા સૌના માર્ગદર્શક ડોક્ટર હિતેશભાઈ ચૌધરી અને લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી અને વડીલ એવા આપણા મોહનભાઈ કુંડારિયા સાહેબ આપણા સૌના લોકપ્રિય સાંસદ આદરણીય શ્રી રાજ્યસભાના સાંસદ શ્રી કેશરીદેવસિંહ આપણા જિલ્લાના પ્રભારી હવે આવે છે પ્રફુલભાઈ પાંછરિયા સાહેબ અને ખાસ કરીને જે વાત કરવાની છે કે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હંસાબેન પારગી મોરબી જિલ્લા માળિયાના ધારાસભ્ય આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા મોરબી જિલ્લા ભાજપના પૂર્વ અધ્યક્ષ અને ટંકારાના ધારાસભ્ય શ્રી આદરણીય અને મારી વખતે જેઓ પ્રમુખ હતા જેમને એવું પાર્ટી વિશે જે કામ કર્યું છે એવા દુલભજીભાઈ દેથરિયા અને વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી જેઓ આપણી વચ્ચે આવી શક્યા નથી પણ એ હોસ્પિટલના કારણોસર નથી પધારી શક્યા જીતુભાઈ સોમાણી હળવદના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા તેમજ કાલાવડના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા સર્વે મંચ મહાનુભાવોને મોરબી જિલ્લાના દરેક મંડળમાંથી ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રાણ સમાને દેવદુર્લભ કાર્યકર્તાઓને ભાઈઓ તથા બહેનો તથા પત્રકાર મિત્રો આપણી વચ્ચે આપણા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાંછરિયા સાહેબ પધારી રહ્યા છીએ તો આવો પ્રફુલભાઈ અને વિશેષ કરીને આ કાર્યકર્તાઓના મંદિર સમાન જે આપણા જિલ્લાના કાર્યકર્તાઓને છેલ્લા ઘણા વર્ષોથી આ જેમની પ્રતીક્ષાનો અંત આવી ગયો છે અને આજરોજ પ્રદેશ અધ્યક્ષના વરદ હસ્તે આપણે ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ તો અંતરે ઉલ્લેખન છે કે આપણા જિલ્લાની તમામ ધારાસભ્યોની બેઠક આપ સૌ કાર્યકર્તાના જોરે જીત્યા છે એ જ રીતે તાલુકા પંચાયત હોય નગર પંચાયત હોય સહકારી સંસ્થા હોય તથા તમામ જગ્યાએ આપ સૌની મહેનતથી તમામ જગ્યાએ ભાજપનો ભગવો લહેરાઈ રહ્યો છે આ કાર્યાલય થકી દરેક કાર્યકર્તાઓમાં એક નવી ઉર્જા અને સંચાર થશે આ તકે આપણે આપણા સિનિયર આગેવાનને યાદ કરવા પડે કે જેમણે પોતાના લોહીનું પાણી અને એકત્ર કરી અને પાર્ટી માટે પોતાની જિંદગી ખપાવી છે મિત્રો કાર્યકરોના સહયોગથી ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ દરેક ચૂંટણીમાં અપરાજિત બનાવીને દેશ બનાવ્યું છે તો પ્રદેશના યશસ્વી અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબને આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે આપણે સૌ કાર્યકર્તાઓ આપણા જિલ્લામાંથી કુલ 4 સાંસદની સીટોનો સમાવેશ થતો હોય ત્યારે 2024ની અંદર આવતી લોકસભાની અંદરથી જેમ આપણને પાટીલ સાહેબે કીધું છે એક લોકસભા 5 લાખ કરતાં વધારે લીડથી જ્યારે જીતવાની છે તો આ જિલ્લામાંથી પણ સાહેબ અમને પણ તમને ભરોસો આપી કે 5 લાખ જેવી અહીંથી પણ આપણે જે વિસ્તારમાં છે ત્યાંથી લીડ અપાવવાનો અમે 100% કટિબદ્ધ છીએ તો આજથી આ પ્રારંભ કરીશું અને સૌ કાર્યકરોએ મોદી સરકારે જે કામગીરી તેમજ જન જન સુધી પહોંચાડ્યું છે ભગીરથ કાર્ય માટે 500 વર્ષના સંઘર્ષને અંતે પ્રભુ શ્રી રામનું ભવ્ય રામ મંદિર બનાવવાની વાત હોય કે પછી 376 કલમની વાત હોય ન ભૂલાય હોય કે યુવાનોને માતા બહેનો અને વડીલો સર્વાંગી વિકાસ માટે એકતાને લાગી કરી હોય સમાજના અંત સુધીના લોકોનું કલ્યાણ થાય તેવી કામગીરી આપણા મોદી સાહેબની સરકારે કરી છે તો આ વાત લઈને આપણે બૂથથી ને કે પેજ પ્રમુખ સુધી વાત લઈ અને આપણે ભાજપને વિજય થયો તો આપણે મોરબી જિલ્લામાં આપ સૌએ કમર કસવાની આ જ શુભ પ્રસંગે આપણે સંકલ્પ કરીએ અને આપણા જિલ્લાનો નૂતન કાર્યાલય બનાવવા જઈ રહી છીએ ત્યારે કાર્યાલયના નિર્માણમાં આપ સૌ તમે તન મન ધન અને યથાશક્તિ યોગદાન આપી એ જ આપ સર્વ કાર્યકરો પાસે ફરી કૃપાથી ફરીને અહીંયા ઉપસ્થિત સર્વ હૃદયના ભાવથી આકારું છું અને દરેક કાર્યકર્તાને વિનંતી કે 100 રૂપિયાથી 1 લાખ રૂપિયા 2 લાખ 5 રૂપિયા જે આપને યથાશક્તિ હોય આ કાર્યાલય માટે આ મંદિર માટેના મંદિરના ખાતમુહૂર્તથી આપણે અહીંથી ખૂબ શરૂઆત કરીશું તમામ બૂથ સુધીના ફાળો કરી એકત્ર કરી અને આ કાર્યાલયને આ મંદિરને આપણે મોરબી જિલ્લાની અંદર સારામાં સારું અને સારી સુવિધાવાળું કે 18,000 સ્ક્વેર ફૂટની અંદર 25,000 સ્ક્વેર ફૂટવાળું 3 માળનું જ્યારે બનાવવાનું છે ત્યારે
દરેક સુવિધાથી લેસ હોય એ બનાવવાના આપણા સૌના પ્રયત્ન અને આપના સૌના ભગીરથ પ્રયાસોથી આપણે સાથે રહીને આ કાર્યાલય બનાવશું. અસ્તુ ભારત માતા કી જય, વંદે માતરમ. ખૂબ ખૂબ આભાર આદરણીય પ્રમુખ શ્રી રણછોડભાઈ. ભારતીય જનતા પાર્ટીના દેવ દુર્લભ કાર્યકર્તાઓના સન્માનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી, માઇક્રો પ્લાનિંગ અને પેજ સમિતિના માધ્યમથી ગત વિધાનસભાની ચૂંટણીમાં આપણને 156 સીટ ઉપર વિજય અપાવનાર આપણા આદરણીય મહારથી સેવાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો અભૂતપૂર્વ દિગ્વિજય અપાવનાર સર્વ કાર્યકર્તાના હૃદય સિંહાસને વિરાજિત એવા આપણે સન્માનીય પ્રદેશ અધ્યક્ષનું સન્માન કરવા માટે આપણે સ્વાભાવિક આતુર હોય જ, ત્યારે હું વિનંતી કરીશ પાટીલ સાહેબના સન્માન માટે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સાથે મહામંત્રી શ્રી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપાધ્યક્ષ આદરણીય શ્રી જયંતિભાઈ કવાડિયા, મોરબી જિલ્લા ભાજપના સંગઠન પ્રભારી આદરણીય ડૉક્ટર હિતેશભાઈ ચૌધરી, મોમેન્ટો ખેસ અને સાલ ઓઢાણી આદરણીય પાટીલ સાહેબનું સન્માન કરશે. મિત્રો, સન્માન થયે, તાળીઓના ગડગડાથી ગુંજાઈ લઈએ. આ આપણા મોરબીના ઐતિહાસિક ક્ષણના આપણે બધા સાક્ષી બની રહ્યા છીએ. મિત્રો, ત્યારબાદ હું વિનંતી કરીશ સાંસદ સભ્ય આદરણીય શ્રી મોહનભાઈ કુંડારિયા સાથે મોરબી જિલ્લાના તમામ ધારાસભ્ય આદરણીય શ્રી કાંતિભાઈ અમૃતિયા, દુલભજીભાઈ દેથરિયા, પ્રકાશભાઈ વરમોરા, નેકજીભાઈ ચાવડા, આદરણીય આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબનું સન્માન કરશે. ત્યારબાદ જિલ્લા ભાજપ સંગઠનની ટીમ અહીંયા આવી જાય મારી ડાબી બાજુએ. જિલ્લા ભાજપના તમામ ઉપાધ્યક્ષ મંત્રીશ્રીઓ આદરણીય પાટીલ સાહેબનું સન્માન કરવા માટે સ્ટેજ ઉપર આવી જાય. ઝડપથી બેનો આવી જાય આગળ. ભારતીય જનતા પાર્ટીના તમામ ઉપપ્રમુખ મંત્રી જિલ્લા મોરબી સંગઠનના તમામને વિનંતી, આદરણીય પાટીલ સાહેબનું ખેસ અને પુષ્પગુચ્છથી સન્માન કરશો. ઝડપ કરશો મિત્રો. ભારતીય જનતા પાર્ટી મોરબી જિલ્લાના પૂર્વ પ્રમુખ શ્રી બિપિનભાઈ દવે અને રાઘવજીભાઈ ગડારા બંનેની નાતંદુરસ્ત તબિયતના લીધે તેઓ ઉપસ્થિત રહી શક્યા નથી. આપણા કાર્યક્રમને શુભેચ્છા પાઠવે છે. ત્યારબાદ હું વિનંતી કરીશ, ઝડપ રાખો મિત્રો. મોરબી જિલ્લાના પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી બિજેશભાઈ મેરજા, પરસોત્તમભાઈ સાબરિયા અને બાવનજીભાઈ મેતલિયાને હું વિનંતી કરીશ આદરણીય પાટીલ સાહેબનું પુષ્પગુચ્છથી સન્માન કરશે. શ્રી બિજેશભાઈ, બાવનજીભાઈ મેતલિયા, પરસોત્તમભાઈ સાબરિયા અને આપણા મહિલા મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ આદરણીય ઉરોશીબેનને વિનંતી કરું, પાટીલ સાહેબનું સન્માન કરશે. ત્યારબાદ મોરબી જિલ્લાના સહકારી અગ્રણી શ્રી મગનભાઈ વડાવિયા, આરડીસી બેંકના વાઇસ ચેરમેન, ગ્રુપકો અને નાફેડના ડિરેક્ટર, ત્યારબાદ મોરબી માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ભવનભાઈ ભાગિયા, હળવદ માર્કેટિંગ યાર્ડના ચેરમેન રજનીભાઈ સંઘાણી, આદરણીય પાટીલ સાહેબનું સન્માન કરવામાં આવી જાય. ત્યારબાદ મોરબી જિલ્લાના તમામ નવમંડળના પ્રમુખો, મોરબી જિલ્લાના તમામ નવમંડળના પ્રમુખો આદરણીય પાટીલ સાહેબનું સન્માન કરવા માટે અહીંયા સ્ટેજ ઉપર ઉપસ્થિત થઈ જાય. ઝડપ રાખશો મિત્રો. આદરણીય શ્રી લાખાભાઈ ચારિયા, અરવિંદભાઈ વાસદડિયા, કિરીટભાઈ અંદરપા, મણિભાઈ સરડવા, પરેશભાઈ મઢવી, રતિલાલ અણિયારિયા, અજયભાઈ રાવલ, મનસુખભાઈ ગોરિયા અને અલ્યાસભાઈ મોવરને વિનંતી કરું, આદરણીય પાટીલ સાહેબનું સન્માન કરશો. ખૂબ ખૂબ આભાર પાટીલ સાહેબ. ત્યારબાદ કચ્છ મોરબીના સાંસદ, ભારતીય જનતા પાર્ટીના
प्रदेश महामंत्री अने आपड़ा आगेवान युवा सांसद युवानोना आरदस एवा श्री विनोद भाई चावड़ाना सन्मान माटे मोमेंटो अने खेस पेरीने सन्मान करशे श्री आपड़ा जिला भाजपना महामंत्री जेठाभाई मियात्रा अने रविभाई सनावड़ा मालधारी समाजना आगेवान त्यारबाद गुजरात राज्यना मंत्री श्री शिक्षण मंत्री अने मोरबी जिल्लाना प्रभारी मंत्री आदरणीय प्रफुल्लभाई पांचरियाना सन्मान माटे हुं विनंती करीश आपणा जिल्ला भाजपना महामंत्री नरेन्द्रसिंह झाला साथे विशालभाई घोड़ासरा युवा प्रमुख खेस अने मोमेंटोथी स्वागत करशे। त्यारबाद भारतीय जनता पार्टी प्रदेश उपाध्यक्ष आदरणीय भरतभाई बोगरा साहेबना सन्मान माटे हूँ विनंती करीश लाखाभाई जारिया मोरबी शहर भाजप प्रमुख श्री अरविंदभाई वासदड़िया मोरबी तालुका भाजप प्रमुख आदरणीय श्री भरतभाई बोगरा साहेबनू सन्मान करशे। त्यारबाद रघुभाई हुंबल उपाध्यक्ष रघुभाई हुंबल भारतीय जनता पार्टीना प्रदेश उपाध्यक्ष छे एमनू सन्मान करवा माटे हूँ विनंती करीश श्री जयूभा जाडेजा अने रविभाई सनावड़ा झड़पथी आवशो। त्यारबाद आपणे मोरबी जिला भारतीय जनता पार्टीना संगठन प्रभारी डॉक्टर हितेशभाई चौधरी એમનું સન્માન કરવા માટે તૈયાર રહે શ્રી નીરજભાઈ ભટ્ટ અને જયદીપભાઈ હુંબલ નીરજભાઈ ભટ્ટ અને જયદીપભાઈ હુંબલ ડોક્ટર હિતેશભાઈ ચૌધરીનું સન્માન કરશે। ખૂબ ખૂબ આભાર। કાર્યક્રમનો દોર આગળ વધાવતા આપણા રાજકોટ જિલ્લાના સાંસદ આપણા સૌના વડીલ એવા આદરણીય મોહનભાઈ કુંડારિયાને હું વિનંતી કરી પ્રસંગોચિત માર્ગદર્શન આપશે। આદરણીય મોહનભાઈ આજે મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના ભૂમિપૂજનમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી પાટીલ સાહેબ ગુજરાત સરકારના મંત્રી ભાઈ શ્રી પ્રફુલભાઈ અમારા પ્રદેશના ત્રણેય ઉપાધ્યક્ષશ્રીઓ ધારાસભ્યશ્રીઓ પાર્ટીના પ્રમુખશ્રી પ્રભારીશ્રી સાંસદશ્રી મંચસ્થ બધા મહાનુભાવો એ પધારેલા ભાઈઓ અને બહેનો મિત્રો આપણા માટે નવરાત્રિના શુભ દિવસોમાં જે આપણી વર્ષો જૂની કલ્પના હતી કે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય કાર્યાલય બને નમો કમલમ એના માટે આપણે રાહ જોઈ રહ્યા હતા ત્યારે આજે આ નવરાત્રિના નવલા નોરતાની અંદર આજે ભૂમિપૂજન કરીને આનું ઝડપથી કામ શરૂ થાય અને જલ્દી પૂર્ણ થાય એના માટેના આપણા સહેરા પ્રયત્ન રહેશે। ને ખાસ કરી મિત્રો આજે કાર્યકર્તા છે ત્યારે મારે વાત કરવી કે હંમેશા કાર્યકર્તા પોતાનો લોહી પરસીનો એક કરીને જ્યારે ચૂંટણી હોય ત્યારે જે આપણા ઉમેદવારો એને જીતાડવા માટેના તનતોડ પ્રયત્ન કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતીને સરકારમાં બેસતા હોય છે તો હંમેશા કાર્યકર્તાને આભારી છીએ કે આ ભારતીય જનતા પાર્ટીમાં આપણા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબે હંમેશા કાર્યકર્તાને મુખ્ય ગણ્યા છે કાર્યકર્તાના આધારે જ આ ચૂંટણીઓ જીતાતી હોય એટલે ત્યારે આપણે આજે કમલમ નામનું આપણું કાર્યાલય બનવા જઈ રહ્યું ત્યારે આપણા મનની અંદર એક ભાવ હોય કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા હોય એના મનમાં એક ભાવ હોય કે સરસ મજાનું ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હોય આ ભાવને ધ્યાનમાં રાખીને હમણાં જે રણછોડભાઈએ વાત કરી તો સૌ કાર્યકર્તાના મનની અંદર મારાપણાનો ભાવ ત્યારે જ ઊભો થાય કે એમાં આપણું યોગદાન હોય તો મિત્રો કોઈ પાસે આવી અપેક્ષા આપણી નથી કે લાખો રૂપિયા લખાવે પણ કાર્યકર્તા પાસે 100% એવી અમારી અપેક્ષા છે
પણ એક એક કાર્યકર્તાનું યોગદાન હોવું જોઈએ. તો આપણા દરેક મંડળના પ્રમુખોને વિનંતી કરું છું કે આપણા બુથ લેવલના કાર્યકર્તા સુધી આપણા કાર્યાલય માટેની જે ટેલ છે આપણી, એમાં કાર્યકર્તાને જે ભાવ આવે તે, કદાચ કોઈ કાર્યકર્તા 100 રૂપિયા આપે તો અમને મંજૂર છે, પણ આપણી આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આમાં સર્વે યોગદાન દે એવી તમારા બધા ભાઈ અમારી અપેક્ષા છે. કાલે ગઈકાલે આપણે સુરતનગરના કાર્યાલયનું લોકાર્પણ કાર્યક્રમમાં આપણે સાહેબને સાંભળ્યા હતા, એમાં કાર્યકર્તાઓએ મન મૂકીને દાન કરીને ભવ્ય કાર્યાલય બનાવ્યું છે. એવું જ કાર્યાલય આપણું મોરબીની અંદર બને એમાં આપણા સૌનું યોગદાન હોય સૌ ઉપાય અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ. ખૂબ ખૂબ આભાર મોહનભાઈ. આપણા કાર્યાલય જે બની રહ્યું છે એમાં મોહનભાઈએ આપણે સૌ કાર્યકર્તાઓને જે અપીલ કરી આવકારીએ છીએ, પોતપોતાનું યથાશક્તિ યોગદાન કરવું જ રહ્યું. ત્યારબાદ હું આવકારીશ આપણા સાંસદ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી યુવાના આદેશ એવા વિનોદભાઈ ચાવડા. બોલો ભારત માતા કી. મિત્રો, આજે મોરબીના આંગણે નમો કમલમ મોરબી કાર્યાલયના ખાતમુહૂર્ત પ્રસંગે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આપણા પ્રદેશના યશસ્વી અધ્યક્ષ અને જેમના નામે આ દેશની અંદર લોકસભાની ચૂંટણીઓની અંદર અત્યાર સુધીના સંસદ સભ્યો જે ચૂંટણી લડ્યા એમાં સૌથી વધારે મતોથી જીતવાનો રેકોર્ડ જેમના નામે છે એવા આપણા પેજ કમિટીના પરણેતા 2022 વિધાનસભાની ચૂંટણીની અંદર 156 સીટ જેમના નેતૃત્વમાં આવી એવા આપણા યશસ્વી અધ્યક્ષ શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ, પ્રભારી શ્રી આદરણીય પ્રફુલભાઈ, સૌ મંચસ આપણા જિલ્લાના અને પ્રદેશના સૌ આગેવાનશ્રીઓ અને સૌ મારા આ જિલ્લાના વંદનીય કાર્યકર્તા ભાઈઓ બહેનો અને મીડિયાના મિત્રો. મિત્રો, મારે લાંબી વાત નથી કરવી, પણ આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમના માર્ગદર્શનમાં સમગ્ર દેશની અંદર આવા પ્રદેશના અને જિલ્લાના મહાનગરના કાર્યાલયનું નિર્માણ થઈ રહ્યું છે. આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે એમના નેતૃત્વમાં પણ અનેક પ્રદેશ કાર્યાલયોનું નિર્માણ થયું હતું. પણ આજે જે ગુજરાતની અંદર ખૂટતી કડીઓ હતી, જિલ્લા મહાનગરની અંદર જે કાર્યાલયના નિર્માણનું કામ બાકી હતું, એ આપણા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબે આ કાર્યને હાથમાં ઉપાડ્યું અને આજે આખા ગુજરાતની અંદર 98% કાર્યાલયોનું નિર્માણનું કાર્ય સંપન્ન થયું છે, સંપન્ન થવા જઈ રહ્યું છે. મિત્રો, સૌરાષ્ટ્ર ઝોન જોઉં છું. હમણાં જ 2 દિવસ પહેલા એક અદ્ભુત સુરેન્દ્રનગરના કાર્યાલયનું ઉદ્ઘાટન આદરણીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે કાર્યકર્તાઓ માટે નમો કાર્યાલયનું નિર્માણ કરવામાં આવ્યું. મિત્રો, 2 મહિના પહેલા કચ્છની અંદર પણ ભવ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્રની અંદર માત્ર ને માત્ર 2-3 જિલ્લા એવા બાકી છે કે જ્યાં કાર્યાલયનું નિર્માણ કાર્ય હજી શરૂ નથી થયું. હું આદરણીય શ્રી પાટીલ સાહેબને વિશ્વાસ અપાવું છું કે આ અઠવાડિયાની અંદર જે બાકી રહેતા 2-3 જે કાર્યાલયનું નિર્માણ કાર્ય બાકી છે એ પણ અમે સાહેબ શરૂ કરી દેશું. અને આજે જ્યારે આપણી આખી આ મોરબીની અહીંયા ટીમ બેઠી છે, મોરબીના સૌ નાગરિકો બેઠા છે, ત્યારે હું વિનંતી કરું છું. હમણાં પ્રભારી મંત્રી પ્રભારી શ્રી આદરણીય શ્રી હિતેશભાઈ કહેતા હતા કે બનાસકાંઠાની અંદર 20 મંડલો છે, ત્યારે મોટા આગેવાનો કે મોટા કાર્યકર્તાઓ એમએલએ એમપીએ કદાચ ફંડ આપ્યું હશે, પણ એક એક મંડળમાંથી નાના નાના કાર્યકર્તાના ફંડથી ક્યાંક 25 લાખ, ક્યાંક 30 લાખ, ક્યાંક 40 લાખ, ક્યાંક 50 લાખનું ફંડ એ બનાસકાંઠાના કાર્યાલય માટે એ કાર્યકર્તાઓનું આવ્યું છે. ત્યારે આપણા મોરબી જિલ્લાની અંદર પણ નાનો મોટો સૌ કાર્યકર્તા આ પોતાના કાર્યાલયનું નિર્માણ થઈ રહ્યું છે. ભાવથી આપણે આજે પાટીલ સાહેબની રૂબરૂમાં એમની સમક્ષ આપણે બધા સંકલ્પ લઈએ અને આ કાર્યાલય હું આગેવાનોને વિનંતી કરું, હું પણ એમાં છું,
કે ખાત મુહૂર્ત આજે જ્યારે પાટીલ સાહેબ કરે છે ત્યારે ટૂંક સમયમાં લોકાર્પણ પણ પાટીલ સાહેબ કરવા આવે એટલા સમય મર્યાદામાં આપણે કાર્યાલયનું નિર્માણ કરીએ એ જ અભ્યર્થના. આપ સૌનો આભાર, ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ, કાર્યક્રમમાં એક નવું જોમ અને ઉત્સાહ પૂર્વક બદલ. હવે વિનંતી કરીશ ગુજરાત સરકારના માનનીય શિક્ષણ મંત્રી, મોરબી જિલ્લાના પ્રભારી મંત્રી આદરણીય શ્રી પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ. ભારત માતા કી ડાયસ પર બિરાજમાન ગુજરાત પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ, આપના સૌના માર્ગદર્શક એવા આદરણીય સી આર પાટીલ સાહેબ અને મંચસ્થ તમામ મહાનુભાવો, ઉપસ્થિત આપ સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા શ્રીઓ, દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે ને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક ભારતીય જનતા પાર્ટીની એ વિચારધારાના ભાગ બની દેશને નવી દિશા તરફ લઈ જઈ રહ્યા છે, ત્યારે આજના ખાતમુહૂર્ત પ્રસંગે આદરણીય પાટીલ સાહેબ જ્યારે ઉપસ્થિત થયા છે ત્યારે ગુજરાતની એક તમામ જિલ્લાઓમાં કાર્યાલયનું નિર્માણ થઈ રહ્યું છે અને આ નિર્માણ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાના પસીના, એની મહેનત, એની નિષ્ઠા, રાષ્ટ્ર પ્રત્યેનું સમર્પણ ભાવ એ પ્રગટ થઈ રહ્યું છે. કાર્યાલય એ આપણું એક મંદિર છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માટે કાર્યાલય એક પવિત્ર સ્થળ છે અને એ પવિત્ર સ્થળ પરથી જે આદેશ, જે સૂચનાઓ મળે છે એનું અનુકરણે પાલન કરીને જ્યારે આપણે એનું આગળ વધારી રહ્યા હોય ત્યારે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પાટીલ સાહેબે જે દિશા આપી છે ને હું એમનો સાક્ષી છું. યુવા કાર્યકર્તા તરીકે ને આજ સુધી જેમના દિલમાં સેવા અને સમર્પણની ભાવનાઓ બેસ્ટ મેનેજમેન્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરી દુનિયા સાથે એક કાર્યકર્તા તો કઈ રીતે કામગીરી કરી શકે, આત્મીયતા ભાવ પ્રદેશ અધ્યક્ષના ઓફિસે કે કાર્યાલયે જઈને સાહેબ ત્યારે એક એક કાર્યકર્તાને ગર્વ થાય એવું પૂછે, ભાઈ નાસ્તો કર્યા, ચા પીને જજો. સાહેબ આ જ કાર્યકર્તાને એ સન્માન એ જ ભારતીય જનતા પાર્ટીની મૂડી છે અને આ મૂડી એ કાર્યાલય એ મંદિર બની રહ્યું છે ત્યારે હું શુભેચ્છા પાઠવું છું ને એ મોરબીના સંગઠન અને ચૂંટાયેલી પાક કંધે કંધા મિલાવીને ભારતનું નંબર વન ડેસ્ટિનેશન બિઝનેસની અંદર બની રહ્યું છે એ મોરબીને આપણે ભારતના નકશાની અંદર ચમકાવી રહ્યા છીએ ત્યારે સૌ કાર્યકર્તાને હૃદયપૂર્વક વંદન કરું છું, અભિનંદન પાઠવું છું જેમણે જેમણે ભારતીય જનતા પાર્ટીના કામ માટે જ્યારે પાયા નખાવ્યા છે, પહેલા અધ્યક્ષ બન્યા છે અને આજ સુધીના તમામ અધ્યક્ષો અને કાર્યકર્તાએ આપેલા યોગદાનને વંદન કરી વિરમું છું. અસ્તુ ભારત માતા કી જય, વંદે માતરમ. ખૂબ ખૂબ આભાર આદરણીય પ્રફુલભાઈ પાનસરિયા સાહેબ. મોરબી જિલ્લાના સહુ કાર્યકર્તાના મંદિર સમાન નમો કમલમના ખાતમુહૂર્તમાં પધારી મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ માટે દિવ્ય, ભવ્ય અને વૈભવશાળી કમલમની પ્રેરણા અને સહયોગ આપવા પધારી જિલ્લા પ્રમુખથી લઈ પેજ સમિતિના સભ્યોને જોમ અને જુસ્સો આપવા પધારેલા વન ડે વન ડિસ્ટ્રિક્ટના પ્રવાસ દરમિયાન કરોડો કાર્યકર્તાના પ્રેરણા અને આપણા પ્રેરણા સ્ત્રોત એવા આપણા પ્રદેશ અધ્યક્ષ, આપણા સૌના અરદસ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબને વિનંતી કરું આપણને સૌને માર્ગદર્શન કરે. આદરણીય પાટીલ સાહેબ. ભારત માતા કી, ફરી એકવાર ભારત માતા કી વંદે.
મોરબીના ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના કમલમ કાર્યાલયના ખાતમુહૂર્ત પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશના મહામંત્રી, સંસદમાં મારા સાથી શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લાના અધ્યક્ષ શ્રી રણછોડભાઈ દલવાડી, રાજ્ય સરકારના મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનતેરિયા, મોરબી જિલ્લાના પ્રભારી શ્રી ડોક્ટર હિતેશભાઈ ચૌધરી, પૂર્વ મંત્રી અને પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કવાડિયા, સાંસદમાં અમારા સિનિયર સાથી પૂર્વ રાજ્ય અને કેન્દ્ર સરકારના મંત્રી એવા શ્રી મોહનભાઈ કુંડારિયાજી, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરાજી, પ્રદેશમાં મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ, જિલ્લા પંચાયત મોરબીના પ્રમુખ શ્રીમતી હંસાબેન પારગી, મોરબી જિલ્લાના ભાજપના મહામંત્રી શ્રી કે એસ અમૃતિયા, મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, હું તો એક જ અમૃતિયાને ઓળખું છું એટલે મને એમ થયું કે કે એસ અમૃતિયા પહેલાં નથી ને, પણ એ નથી, પહેલાં એટલે સમજી ગયા ને તમે, શ્રી નરેન્દ્રસિંહ એન ઝાલા મહામંત્રી, શ્રી જેઠાભાઈ મિયાત્રા મહામંત્રી, શ્રી કાંતિભાઈ અમૃતિયા ધારાસભ્ય શ્રી, શ્રી દુર્લભજીભાઈ દેવરિયા ધારાસભ્ય શ્રી, શ્રી પ્રકાશભાઈ વરમોરા ધારાસભ્ય શ્રી, શ્રી મેઘજીભાઈ ચાવડા ધારાસભ્ય શ્રી, શ્રી બિપિનભાઈ દવે પૂર્વ પ્રમુખ શ્રી, શ્રી બ્રિજેશભાઈ મેરજા પૂર્વ મંત્રી શ્રી, શ્રી ભાવનજી મેતલિયા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી પરસોત્તમભાઈ સાબરિયા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી મગનભાઈ વડાવિયા ડિરેક્ટર ક્રિપ્કો, વાઇસ ચેરમેન આરડીસી બેંક, શ્રી ભવનભાઈ ભાગિયા ચેરમેન શ્રી માર્કેટિંગ યાર્ડ, શ્રી રજનીભાઈ સંગાણી ચેરમેન શ્રી માર્કેટિંગ યાર્ડ, શ્રી ચંદુભાઈ સિયોરા પૂર્વ જિલ્લા ભાજપ પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, શ્રી વાખાભાઈ જારિયા મોરબી શહેરના પ્રમુખ શ્રી, આ ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો, ખૂબ મોટી સંખ્યામાં આજે આ કાર્યાલયના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત સૌ આમંત્રિત આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન કરું છું, આપ સૌને અભિનંદન પણ આપું છું. હું આજે એક એવા શહેરમાં છું કે જે કાર્યકર્તાઓ એને કેપિટલ કાર્યકર્તા ગણવા પડે. કેપિટલ એટલે શું? આ નવો શબ્દ ક્યાંથી આવ્યો? આપણે અંગ્રેજીમાં નામ લખતા હોય કે પ્રફુલભાઈ તો પહેલો પી એ કેપિટલમાં મોટો કરીએ, બાકીના નાના શબ્દોમાં લખીએ. ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ દરેકને પહેલા મોટા અક્ષરમાં લખવો પડે, એ ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. અને એવા તમે પણ કાર્યકર્તા છો, એટલા માટે તમે કેપિટલ કાર્યકર્તા છો. અને આ કેપિટલ કાર્યકર્તા પાછા કેપિટલ નગરીમાં છે, સિરામિક ઇન્ડસ્ટ્રી કે જેનો આટલો વિકાસ કદાચ મોરબી સિવાય ક્યારેય કોઈ સંભવી ન શકે, એ મોરબીના સૌ આગેવાનો, સૌ ઉદ્યોગપતિઓ, સૌ ભાઈઓ અને બહેનો કે જેને કદાચ ચંપલ સરખી પહેરતા નથી, કોઈ જગ્યાએ રેકડી પર કોઈ ચા પીતો હોય તો આપણને લાગે કે આ ભાઈના ચાના પૈસા આપણે આપી દઈએ, પણ એ 200-500 કરોડનો આસામી હોય એવો સિરામિક ઉદ્યોગ જેમણે વિકસાવ્યો છે, એવા સૌ ઉદ્યોગપતિઓ અને સૌ આપ સૌ ભાઈઓ બહેનો, આપ સૌને આ સિરામિક ઇન્ડસ્ટ્રીને, આ સિરામિક શહેરને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપનું ખૂબ મોટું યોગદાન આ સિરામિક ઇન્ડસ્ટ્રીને કારણે બાંધકામ ક્ષેત્રમાં પણ આવ્યું છે. હું તો પ્રદેશ ત્યાં કેન્દ્રમાં હાઉસિંગ કમિટીનો ચેરમેન છું, બધા સાંસદોને મકાન આપવાની જવાબદારી મારી અને બાંધવાની જવાબદારી પણ મારી, એટલે બાંધકામ ચાલતું હતું. એટલે હું મોહનભાઈને એક દિવસ ત્યાં લઈને ગયો કે મોહનભાઈ જુઓ ને આ કામ કેવું ચાલે છે, આ કોન્ટ્રાક્ટર કંઈ બનાવટ તો નથી કરતો ને,
એટલે એમનો જીવ તો સિરામિકમાં, એટલે પહેલા જઈને એમણે ટાઇલ્સના બોક્સ ખોલાવ્યા અને તરત કહી દીધું કે આ તો સેકન્ડ છે. એટલે કોન્ટ્રાક્ટર બિચારો ખુલાસો કરવા ગયો, એટલે મેં કહ્યું કે ભાઈ ખુલાસો કરતો નહીં, માલ બદલી કાઢને ફ્રેશ લઈ આવો, આ તો બધા સિરામિકના રાજાઓ છે, એને તું ક્યાં ફર્સ્ટ ને સેકન્ડ ક્વોલિટી સમજાવવા દે. એવું આ શહેર. અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ, એમને જ્યારે પહેલીવાર એ વિદેશ ગયા ત્યારે એમને એમ કહ્યું હતું કે મારી પહેલી ટર્મમાં મારા દેશની ઇકોનોમી 10મા નંબર પર છે. બીજી ટર્મમાં એમણે કહ્યું કે મારા દેશની ઇકોનોમી એ 5મા નંબર પર છે, પણ એમણે ખાતરી પણ આપી કે મારી ત્રીજી ટર્મમાં આ દેશની ઇકોનોમી 3જા નંબર પર હશે, અને એમાં મોરબીનું પણ, આ સિરામિક ઇન્ડસ્ટ્રીનું પણ ખૂબ મોટું યોગદાન હશે. આ દેશમાં દરેક શહેરોની પોતાની એક વિશેષતા હોય છે. મોરબીની એક વિશેષતા રહી છે લોકોના મનમાં, કેનો ડેમ તૂટ્યો હતો, ખૂબ લોકો એમાં મૃત્યુ પામ્યા હતા. મોરબીની હાલત એવી હતી કે આ મોરબી પાછું ઊભું થશે કે નહીં એની લોકોને મનમાં શંકા હતી, પણ તમે બધાએ ફરીથી આખા દેશ અને દુનિયાને બતાવી દીધું છે કે મોરબી પૂરથી ગભરાતું નથી, એના પોતાના પગમાં તાકાત છે. એ ઊભો પણ રહ્યો ને સિરામિક ઇન્ડસ્ટ્રીને ઊભી કરીને આજે પહેલા નંબરનું સ્થાન એ પણ તમે બધાએ પ્રાપ્ત કર્યું છે. આજે આપણે આ કાર્યાલયના માટે ભેગા થયા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો એક સપનો હતો કે આખા દેશના લગભગ 650 વધુ જિલ્લાઓ, આ દરેક જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય હોય, અને દરેક કાર્યાલય ઓછામાં ઓછા 1 એકર 2 એકરના જમીનમાં હોય, ભલે દૂર હોય, જમીન ભલે નજીક મોંઘી હોય તો દૂર જઈને લે, પણ કાર્યાલય મોટું હોય. ભારતીય જનતા પાર્ટીનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, જે રીતેના કાર્યકર્તાઓના ધારે ધાડા એમાં જોડાઈ રહ્યા છે, તેવા સમયે નાનું કાર્યાલય ના ચાલે એ એમની દુરંદેશી હતી. અને તે વખતે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષની જવાબદારી શ્રી અમિતભાઈ શાહ સાહેબ પાસે હતી. એમણે મોદી સાહેબના સપનું પૂરું કરવા માટે કમર કસી અને આજે આખા દેશના તમામ જિલ્લાઓમાં કાર્યાલયનું કામ એ કેટલીક જગ્યાએ પૂરું થયું છે, કેટલીક જગ્યાએ પાઇપલાઇનમાં છે, અને ગુજરાત એમાં સૌથી મોખરે છે. જેમ ગુજરાતની અંદર તમામ જિલ્લાઓમાં હવે ખાતમુહૂર્તનું સિઝન આ શરૂ થઈ છે. 2 દિવસ પહેલાં અમે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી સાથે સુરેન્દ્રનગરનો કાર્યાલયનો લોકાર્પણ કર્યો. તમને મારી વિનંતી છે કે એકવાર જઈને જોઈ આવજો, અને અહીં આવીને બધા નેતાઓને કહેજો કે કાર્યાલય તો એના કરતાં સારું બનવું જોઈએ, આ બધાની ઊંઘ આરામ થઈ જશે, કેમ કે એ કાર્યાલય જે બન્યું છે ને એના પછી એનાથી વધુ સારું બનાવવા માટે એ તો તમારે બધાએ કમર કસવી પડે. તમારા બધાનો સાથ અને સહકાર હશે ને તો જ એ શક્ય બને. અને આવા કાર્યાલયમાં હું જ્યારે સુરેન્દ્રનગર વર્ષ પહેલાં એક કાર્યક્રમમાં ગયો અને હોલમાં કાર્યકર્તાઓની મિટિંગ હતી, અને ત્યારે અમે ટહેલ નાખી હતી કે કાર્યાલય તો કાર્યકર્તાઓ દ્વારા બનવું જોઈએ, કાર્યકર્તાનું દાન નહીં, કાર્યકર્તાના સહયોગથી બનવું જોઈએ. અને ટહેલના પ્રતિસાદ રૂપે ત્યાં બેઠેલા સૌ કાર્યકર્તાને આગેવાનો એમ મળીને 10.5 કરોડ રૂપિયાનું કમિટમેન્ટ આપ્યું હતું, અને કાર્યાલયનું કામ એ આજે પૂર્ણ થયું છે. કેટલાક લોકોએ અમારી વાતને ટ્વિસ્ટ કરવાનો બી પ્રયત્ન કર્યો, આજે બી કરશે, એમની પાસે બીજું કંઈ કામ જ નથી. પણ આખા દેશમાં નહીં, આખી દુનિયામાં કોઈ પાર્ટીના કાર્યકર્તાઓ એમના સહયોગથી જો કાર્યાલય બનતું હોય એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બને છે, એનો મને પણ ગર્વ છે. અને એટલે મિત્રો, અહીં જ્યારે જમીન નક્કી થઈ,
જમીનની અંદર આ કાર્યાલય બનાવવા માટે ચાલતો હતો કે ક્યાં બનાવી, કોઈ કે મને સોંપી દો, કોઈ કે મને સોંપી દો, કોઈ એક વ્યક્તિ આખું કાર્યાલય બનાવે એવા તો ઘણા બધા લોકો મોરબીમાં છો, પણ એ તો માલિકી હક થઈ જાય. આપણો હેતુ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમનો સહયોગ એના દ્વારા કાર્યાલય બને, અને એટલા માટે આપણે આ જમીન નક્કી થયા પછી જ્યારે મિટિંગ કરી અને મેં મોહનભાઈને પૂછ્યું, મોહનભાઈ કહ્યું કે મારા પણ તમે 1 કરોડ 11 લાખ રૂપિયા લખી દો. મેં કીધું, મોહનભાઈ 1 કરોડ 11 લાખમાં શું થાય? એમણે કહ્યું કે જેટલો સહયોગ મળે એટલો બરાબર છે, બાકીનો હું કરી દઈશ. અમે આ કાગળ એટલા માટે જ અહીંયા રાખ્યું હતું, કોઈના ધબકારા વધી જાય તો મારો વાંક નથી ભાઈ. એમાં બીજા નંબર પર આવ્યા કાંતિભાઈ અમરતિયા. એ તો મોહનભાઈ 1-11 આપ્યો તો એ બી 1-11 થી ઓછા તો આપે જ નહીં. મારી ભૂલ એ થઈ કે મોહનભાઈ પાસે જરા વધારે લખાવતો હતો કાંતિભાઈ. એટલે હવે જેટલા ખૂટે ને એટલા બે જણા અડધા અડધા આપી દેશે. પણ કાંતિભાઈએ બી 1 કરોડ 11 લાખ રૂપિયા હમણાં તો જાહેર કર્યા છે. દુર્લભજીભાઈ દેવરિયા દેથરિયા ધારાસભ્ય છે, હમણાં 51 લાખ રૂપિયા. પ્રકાશભાઈએ તો હમણાં સુરેન્દ્રનગરમાં બી 25 લાખ આપ્યા હતા. ક્યાં 25 આપ્યા હતા? ત્યાં 51, અહીંયા બી 51. હા 1-11 ભાઈ પ્રકાશભાઈ માટે બધાનો મત એવો છે, કેટલા હોવા જોઈએ? 1-11 ભાઈ પ્રકાશભાઈ બધા કહ્યું છે. બ્રિજેશભાઈ મિરઝાપુરા મંત્રી શ્રી, એમણે પણ 11 લાખ રૂપિયાનું યોગદાન અમે આપ્યું છે. અમારા આ એક એવું શહેર છે, એવો જિલ્લો છે કે ખૂબ સમૃદ્ધ છે. 5 સાંસદ અને 5 ધારાસભ્ય, મોહનભાઈ, અમારા વિનોદભાઈ, પૂનમબેન, મુંજપરાજી અને કેસીસી, 5 સાંસદ લાગે અને 5 ધારાસભ્યો. કાંતિભાઈ અમરતિયા લાગે, પ્રકાશભાઈ લાગે, મેઘજીભાઈ લાગે, દુર્લભજીભાઈ, જીતુભાઈ, કાંતિભાઈનું પેલું બોલ્યું. એ રીતે એનું જીતુભાઈનું પેલું બોલ્યું. એટલે 5 સાંસદ અને 5 ધારાસભ્યો. એટલે વિનોદભાઈએ પણ 25 લાખ રૂપિયા અહીંયા આપવા માટેની જાહેરાત એમણે પણ કરી છે. હું હમણાં કાગળ મૂકી દઉં છું, બધાના ધબકારા જરા શાંત થાય. જયંતિભાઈ એને કંપનીમાં પૂછીને કહ્યું છે, એમણે કીધું છે 51 લાખ થી વધારે આપશે. કેટલા ભાઈ જયંતિભાઈ ના કેટલા? આ બધા ઓળખે તમને? 1 કરોડ ને? જયંતિભાઈ ના 51 લાખ. બીજું કોઈ માઇનાલાલ છે? ઉર્મેશભાઈ જાકાસણિયા, સરપંચભાઈ જુના ઘાટીલા ના 11 લાખ, 11 લાખ 111 રૂપિયા. મોહનભાઈએ બધાને કહ્યું છે કે આ કાર્યાલય કોઈ એક વ્યક્તિથી કાર્યાલયનું નિર્માણ
કે આપણે કરવું જ નથી, નહીં તો મોહનભાઈ ને એકલા જવાબદારી આપો. કાંતિભાઈ તો કેટલા દિવસથી કહે છે કે મોહનભાઈ ને ના પાડતા તો હું કરી દઉં, પણ મોહનભાઈ ના પાડે તો છે કઈ કાંતિભાઈ, એટલે બંનેને અડધો અડધો કહી દીધો ને. મારે આપ સૌને પણ વિનંતી છે કે આપની યથાશક્તિ તમે 100 રૂપિયાથી માંડીને 1 રૂપિયાથી માંડીને જે બી આપવું હોય તમે જરૂર પ્રમુખશ્રી પાસે તમારું નામ લખાવીને તમે જમા કરાવજો. તમારું ઇન્વોલ્વમેન્ટ આવવું જોઈએ. કાર્યાલયમાં જાઓ ત્યારે એમ લાગવું જોઈએ કે આમાં મારું પણ યોગદાન છે. આર્થિક હોઈ શકે, શ્રમ પણ હોઈ શકે. અને જે 11,000 રૂપિયાથી વધુ જેનો પણ સહયોગ હશે એને જે બાઉન્ડ્રી વોલ બનશે એની ઉપર માર્બલમાં એ દરેકનું નામ લખાશે જેના 11,000 કે એનાથી વધારે હશે. તાળી તો પડે. નરેન્દ્રભાઈ પોપટના 11,000 લખવા જાવ ત્યાં લખાઈ દેજો. મિત્રો, પૈસાના કારણે આ કાર્યાલય અટકે એમાં કોઈ માલ નથી, પરંતુ કાર્યકર્તાના સહયોગથી આ કાર્યાલય બને એ મારી અને કાર્યકર્તાઓની ઈચ્છા છે, અને એ જ વાતાવરણ હું અહીંયા જોઈ રહ્યો છું. આ કાર્યાલય એ કાર્યકર્તાઓનું હૃદય છે. એ કાર્યકર્તાઓના મનમાં જે ભાવ છે કે આ મારું કાર્યાલય છે, આ કોઈ એક વ્યક્તિએ બનાવ્યું છે એવું નહીં. નહીં તો એમ થાય કે આ તો મોહનભાઈનું છે, આ તો કાંતિભાઈનું છે, આ તો ફલાણાનું છે. આ કાર્યાલય દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના સહયોગથી બનવાને કારણે એનો ઇન્વોલ્વમેન્ટ એમાં હોય એ અત્યંત જરૂરી છે, અને એટલા માટે આપ સૌને સહયોગની પણ આની અંદર અપેક્ષા છે. આ કાર્યાલયનું નિર્માણ એ આવતીકાલથી સવારે અહીંયા શરૂ થવાનું છે, અને 6 મહિનામાં એ કાર્યાલય પૂર્ણ થાય એ પ્રકારનું કામ એ શરૂ કર્યા પછી પૂર્ણ થશે. 6 મહિના પછી ફરીથી આપણે એ જ કાર્યાલયના લોકાર્પણમાં અહીંયા જ મળીશું એનું આમંત્રણ પણ હું તમને આજથી જ આપી દઉં છું. મિત્રો, કાર્યાલય એ કાર્યને લયમાં લાવવા માટેનું એક સ્થળ છે. કોઈને પણ ભેગું થવું હોય તો ક્યાં ભેગા થઈશું, તો કે અમે કાર્યાલય મળીએ, કમલમમાં મળીએ. અને આ તો નમો કમલમ, આ નમો કમલમમાં મળવાનો એક ભાવ હોય છે. અહીં આવનાર દરેક વ્યક્તિ એકબીજા સાથે જોડાયેલો છે, અને એ કાર્યાલયમાં દરેક કાર્યકર્તાઓની મોરચાથી લઈને બધા જ મોરચાઓને પણ અલગ અલગ ઓફિસ, કાર્યાલયમાં મીટિંગ હોલ, કાર્યાલયમાં જો ભાઈ આમાં ફાયદો થઈ ગયો તમારો, લાખાભાઈ બરિયા શહેર જારિયા શહેર ભાજપ 11,00,000 રૂપિયા. તાળી પાડો ભાઈ, તાળી પાડો. શ્રી ઉદયસિંહ મનુભા, મનુભા છે ભાઈ ઉપપ્રમુખ, ઉદયસિંહ જાડેજા ઉપપ્રમુખ, એમના બી 11,00,000. ઉદયસિંહ રવિભાઈ સનાવડિયા, રવિભાઈ સનાવડા 5,55,555. બસ આટલા જ, તાળી આટલી જ. બધા એક સાથે એક વાર જોરદાર બધા સહયોગીને, અને કોઈ દાન ના ગણે આ સહયોગ છે. કોના કાંતિલાલ, મને વાંધો નથી, ટાઈમ જાય તો હું નામ બોલો ને. જિગ્નેશભાઈ કેલા, પેલા ધારાસભ્યનો દીકરો ને, સીએ ને, જિલ્લા પંચાયતનો ઉપપ્રમુખ હતા જિગ્નેશભાઈ, 11,00,000 રૂપિયા. હજુ કઈ અ
અજયભાઈ લોરિયા જિલ્લા પંચાયતના સદસ્ય 11 લાખ રૂપિયા, નરેન્દ્રસિંહજી ઝાલા મહામંત્રીશ્રી 11 લાખ રૂપિયા, ભાઈ 25 લાખ 25 લાખ, હવે તાળી પાડી દઉં. પ્રજ્ઞેશભાઈ પટેલ વાંકાનેર 11 લાખ, તમે તાળી નથી પાડતા પછી કોણ આપે પૈસા, તારે જોરમાં પડી દઉં. જેઠાભાઈ મિયાત્રા ક્યાં છે? આવ્યા ને, આવી જાઓ આવી જાઓ. મગનભાઈ વટાવ્યા 5 લાખ રૂપિયા. જેઠાભાઈ પૈસા બોલ દો, પૈસા બોલ દો, 5 લાખ રૂપિયા. ભાવેશભાઈ શહેર મહામંત્રી 5 લાખ રૂપિયા. અરવિંદભાઈ વાકડિયા 5 લાખ રૂપિયા. તમે તાળી પાડતા પાડતા થાકી ગયા લાગો છો, એનો તાળી પાડો જરા. કે સમૃતિયા જિલ્લા મહામંત્રી 5 લાખ રૂપિયા. અરવિંદભાઈ વાજડિયા 5 લાખ રૂપિયા. આ બેનો તાળી પાડે ને તો જ બાકીના પૈસા આપશે જોરમાં. કેશિસિંહ નો ફોન નથી લાગતો પણ લખી લેશે. નિર્મલભાઈ જારિયા પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા ભાજપ, ઉલ્લભ ઉપપ્રમુખ જિલ્લા ભાજપ 11 લાખ રૂપિયા. કેસીસીજી ના 21 લાખ રૂપિયા. પ્રવીણભાઈ લો પૂર્વ પ્રમુખ ટંકારા ભાજપ 2,51,000 રૂપિયા. મેઘાબેન ના 51,000 રૂપિયા. બેનો તો તારે પેલે બેન આવી છે. અનુસૂચિત જાતિ મોરચા ના કેટલા? 51,000 રૂપિયા. શૈલેષભાઈ મકવાણા 1,11,111. પ્રકાશણા હીરાભાઈ ચમાડિયા 51,000 રૂપિયા. હીરાભાઈ ના 51,000 ઓછા પડે. ભાઈ
51 ચાલો 151 મેઘજીભાઈ ચાવડા એમના 1,00,000 રૂપિયા ધારાસભ્ય વિશાલભાઈ ઘોડાસ્ત્રા 1,51,000 રૂપિયા થાકી ગયા તાળી પાડતા લોકો પૈસા આપતા નહીં થાકતા ને તમે બાકીને બધા લખી દેજો કે ઘણા લોકો ગુપ્તદાન કરવામાં માને છે એટલે ગુપ્ત સહયોગ આવશે કાર્યાલયના નિર્માણ દ્વારા ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા સંગઠિત થઈને વધુ સારી સેવા કરી શકાય કાર્યાલયના માધ્યમથી લોકોને ઉપયોગી થઈ શકાય આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની અનેક યોજનાઓ એ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડી શકાય એના માટે કાર્યાલયનું માધ્યમ અત્યંત ઉપયોગી અને મજબૂત માધ્યમ છે આ જ માધ્યમથી જે આપણે 2 વાર 26 માંથી 26 લોકસભાની સીટ જીત્યા છો આવનારા દિવસોમાં પણ 3જી વાર 26-26 સીટ અને દરેક સીટ 5,00,000ની લીડ સાથે જીતવા માટેના આપણે સંકલ્પબદ્ધ છીએ આ વખતે વિધાનસભાની અંદર લગભગ 3.25 લાખથી વધુ લીડ જે 7 વિધાનસભામાં મળી છે એ પ્રમાણે લોકસભાની 3.25 લાખ લીડ દેખાય છે પણ જ્યારે લોકસભાની લીડ હશે ત્યારે 5 લાખની લીડનો સંકલ્પ એ આપ સૌએ કરીને એ સંકલ્પ આપણે પૂરો કરવાનો છે મારે આપ સૌને અભિનંદન પણ આપવાના છે અને આભાર પણ માનવો છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા એમણે કરેલા દેશ અને ગુજરાતના વિકાસના કામો એમણે કરેલી ચિંતા અને એમની ગુજરાતમાં લોકપ્રિયતાને કારણે આપણે 156 સીટનો ટાર્ગેટ એ આપણે મેળવી શક્યા છે એના માટે પણ આપ સૌને અભિનંદન આપું છું સાથે સાથે એમનામાં વિશ્વાસ રાખીને ગુજરાતના મતદાર ભાઈ બહેનોએ પણ 156 સીટ જીતાડવામાં જે સહયોગ આપ્યો છે એમનો પણ આભાર વ્યક્ત કરું છું અને આ જ મતદાતાઓનો વિશ્વાસ મેળવવામાં જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ મહેનત કરી છે પેજ કમિટીથી માંડીને આગેવાનો સુધી દરેકે દરેક મતદાર સુધી પહોંચીને એના સુખ દુઃખમાં સહભાગી બનીને જે રીતે વાતાવરણ નિર્માણ કર્યું એના કારણે આ 156 સીટ આપણે મેળવી શક્યા છે એના માટે મોદી સાહેબનો મતદાતાઓનો અને સૌ આપ સૌનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું આ કાર્યાલયના ખાતમુહૂર્ત પ્રસંગે જે આપ સૌનો ઉત્સાહ જે ઉમંગ જે દેખાય છે એના કારણે કાર્યકર્તાઓની પણ તાકાત વધશે સંગઠન પણ મજબૂત થશે અને જલ્દીથી આ કાર્યાલયનું કામ નિર્માણનું કામ પૂર્ણ થશે એવા વિશ્વાસ સાથે આપ સૌને એડવાન્સમાં અભિનંદન સાથે મારી વાતને વિરામ આપું છું જય જય ગરી ગુજરાત ભારત માતા કી ખૂબ ખૂબ આભાર આદરણીય પાટીલ સાહેબ પાયાના કાર્યકર્તાઓને કેપિટલ સુધીનું બિરુદ આપનાર પિતૃતુલ્ય જેમનામાં ભાવ છે એવા આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ એક મિત્ર જે નવસારીથી આવ્યા છે બચુભાઈ છે ભગવાનજીભાઈ અને નરભેરામભાઈ તો અમારે ત્યાં કોર્પોરેટર હતા પણ ભગવાનજીભાઈ પન્નારા એ સુરતથી